કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં। આજે આપણે બનાવશું વેજીટેબલથી ભરપૂર ખૂબ જ ટેસ્ટી ફ્રાઈડ રાઈસ। તો જોઈએ એની રેસીપી। અડધો કપ આપણે ચોખા લેશું। આ ચોખા આપણે પુલાવ માટેના જે લાંબા બાસમતી ચોખા આવે છે એ લેવાના છે। આ ચોખાને આપણે 3 પાણીથી ધોઈ લેશું। 3 પાણીથી ધોયા પછી આપણે ચોખા ડૂબે એટલું ચોખ્ખું પાણી નાખી અને 15 થી 20 મિનિટ માટે પલળવા દેશું। 20 મિનિટ પછી આપણે જે ચોખા પલાળેલા હતા એમાંથી પાણી કાઢી લેશું। જો એ જ પાણીમાં બાફવા નાખશું તો આપણા રાઈસ છૂટા નહીં બને। એક બીજા તપેલામાં આપણે જે કપથી ચોખા માપેલા એ જ 3 કપ પાણી લેશું। એમાં આપણે થોડું મીઠું નાખશું, 1 ચમચી તેલ નાખશું જેથી રાઈસ છૂટા બને। થોડો લીંબુનો રસ નાખશું, એનાથી આપણા રાઈસ એકદમ વ્હાઈટ બનશે અને છૂટા બનશે। હવે આપણે આ પાણીને ઉકળવા દેશું। પાણી બરાબર ઉકળી જાય એટલે આપણે જે પલાળેલા ચોખા હતા એમાં એડ કરશું। વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહેશું। આપણે ચોખાને 15 થી 20 મિનિટ માટે પલાળેલા હતા એટલે ચોખાને પાકતા જરા પણ વાર નહીં લાગે। 5 થી 7 મિનિટમાં આપણા રાઈસ બની જશે। હવે આપણે એક ચોખાનો દાણો લઈ એને દબાવી અને જોશું કે ચોખા પાકી ગયા છે કે નહીં। મને થોડા કાચા લાગે છે તો થોડી વાર રહેવા દેશું। થોડી વાર પછી ફરીથી ચેક કરશું। આ રીતે ચોખાનો દાણો દબાવો અને આસાનીથી તૂટી જાય એટલે આપણા ચોખા પાકી ગયા છે। હવે આપણે ગેસને બંધ કરશું અને આ ચોખાને એક સ્ટેનરમાં કાઢી લેશું। સ્ટેનરમાં કાઢ્યા પછી આપણે એની ઉપર ઠંડુ પાણી નાખી દેશું જેથી ચોખાની કુકિંગ પ્રોસેસ અટકી જાય અને વધારે ઓવરકુક ના થાય અને ચોખા છૂટા બને। ચોખામાંથી બધું પાણી નીકળી જાય અને સાવ કોરા થઈ જાય પછી આપણે એને એક બોલમાં લઈ લેશું। એક કડાઈમાં આપણે 1 ચમચી તેલ અને 1 ચમચી બટર લેશું। તેલ અને બટર થોડું ગરમ થાય પછી આપણે એમાં અડધી ચમચી જીરું નાખશું। જીરું તતરી જાય એટલે આપણે એમાં થોડી ઝીણી સમારેલી ડુંગળી નાખશું। ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળશું। પછી એમાં થોડા મકાઈના દાણા એડ કરશું, થોડા લીલા વટાણા એડ કરશું, થોડા ગાજરના ટુકડા એડ કરશું। આ બધી વસ્તુને 4 થી 5 મિનિટ સુધી આપણે સાતળશું। 4 મિનિટ પછી આપણે એમાં થોડું ફ્લાવર એડ કરશું અને થોડા કેપ્સિકમના ટુકડા એડ કરશું। આ બધી વસ્તુને આપણે વધારે પકાવવાની નથી, આપણે 80% જ પકાવશું। બધી વસ્તુનો ક્રન્ચી ટેસ્ટ રહે એટલું જ પકાવશું। કોઈ પણ વેજીટેબલ તમારી પસંદ પ્રમાણે વધારે ઓછા નાખી શકો છો। સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર। હવે આપણે જે રાઈસ બનાવીને રાખ્યા હતા એ એમાં એડ કરશું। રાઈસ તૂટે નહીં એ રીતે બરાબર મિક્સ કરશું। અડધી ચમચી ઓરેગાનો નાખશું, 1 ચમચી ચીલી ફ્લેક્સ નાખશું, થોડા લીલા ધાણા નાખશું, 3 ચમચી આપણે ટોમેટો સોસ એડ કરશું। જો તમે વધારે તીખું ખાતા હોય તો આમાં ચીલી સોસ પણ એડ કરી શકો। 2 ચમચી સોયા સોસ એડ કરશું। બરાબર મિક્સ કરશું। તો તૈયાર છે આપણા ખૂબ જ ટેસ્ટી વેજીટેબલ ફ્રાઈડ રાઈસ। મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો। ફરી મળીએ એક નવી રેસીપી સાથે। આવજો।